મિત્રો, મોદી સરકારની તાજેતરની કેબિનેટ બેઠકની અંદર જે 3 મોટા નિર્ણય લેવામાં આવ્યા છે તેની વાત તમને આજના વિડીયોમાં કરવાની છે। આ ત્રણેય નિર્ણય છે તે દેશની કરોડો જનતાને કંઈક ને કંઈક રીતે ફાયદાકારક છે। તો આ તમામ માહિતી મેળવવા માટે આ વિડીયોને તમે ખાસ અંત સુધી જોજો અને જો આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો। કેબિનેટ બેઠકની અંદર 3 મોટા નિર્ણય છે તે લેવામાં આવ્યા છે જે સીધા દેશની સામાન્ય જનતા છે તેના ઉપર અસર કરશે। પ્રધાનમંત્રી મોદીની અધ્યક્ષતાની અંદર મળેલી બેઠકની અંદર ચિપ સંકટને જોતા સેમિકન્ડક્ટર માટે ઇકોસિસ્ટમને વિકસિત કરવા માટે 76,000 કરોડ રૂપિયાની જાહેરાત છે તે કરવામાં આવી છે। 6 વર્ષની અંદર આ 76,000 કરોડ રૂપિયા છે તે ખર્ચ કરવામાં આવશે। આખી ઇકોસિસ્ટમ માટે મહત્વાકાંક્ષી યોજનાની અંદર આ રૂપિયા છે તેનો ખર્ચ કરવામાં આવશે। રૂપે ડેબિટ કાર્ડ અને ઓછી વેલ્યુના ભીમ યુપીઆઈ ટ્રાન્ઝેક્શનને પ્રોત્સાહન આપવા માટે ઇન્સેન્ટિવ યોજના જળશક્તિ મંત્રાલયની યોજના છે તેને પણ મંજૂરી આપવામાં આવી છે। આ બે યોજના છે તેને પણ મંજૂરી આપવામાં આવી છે, જેવી કે ભીમ યુપીઆઈની મદદથી આપણે ટ્રાન્ઝેક્શન કરી છે તેને પ્રોત્સાહન આપવા માટેની પણ મંજૂરી છે। સાથે જળશક્તિ મંત્રાલયની યોજના છે તેની પણ મંજૂરી આપવામાં આવી છે। 85,000 કુશળ એન્જિનિયર તૈયાર કરવા માટે ચિપ્સ ટુ સ્ટાર્ટઅપની યોજના છે તેને પણ મંજૂરી આપી દીધી છે। કેબિનેટ બેઠકની અંદર રૂપિયાને પ્રોત્સાહન આપવા માટે સરકારે 1300 કરોડ રૂપિયાના પ્રોત્સાહનને મંજૂરી આપી દીધી છે। એટલે આપણે ડિજિટલ ટ્રાન્ઝેક્શન કરી છીએ જે રૂપે કાર્ડની મદદથી તેને પ્રોત્સાહન આપવા માટે સરકાર 1300 કરોડ રૂપિયાની જાહેરાત કરી છે। સાથે દેશના એવા ભાગોમાં જ્યાં જળ સંસાધન ઘટી રહ્યું છે ત્યાં જળ સુવિધા અને સિંચાઈ સુવિધા સારામાં સારી બનાવવા માટે કેબિનેટની અંદર 93,000 કરોડ રૂપિયાની યોજના છે તેને મંજૂરી આપવામાં આવી છે। કેન્દ્રીય મંત્રી ગજેન્દ્ર શેખાવતના જણાવ્યા અનુસાર તેનાથી ફક્ત એક મોટી સંખ્યામાં જ ફાયદો નહીં પરંતુ યમુનાને સ્વચ્છ બનાવવામાં પણ સારી મદદ છે તે મળશે। વર્ષ 2021થી 26 માટે 93,000 કરોડ રૂપિયાની પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના છે તેને પણ કેબિનેટે મંજૂરી આપી છે। તો આ રીતે ડિજિટલને પ્રોત્સાહન આપવા અને ખાસ કૃષિ સિંચાઈ યોજનાને પ્રોત્સાહન આપવા માટે સરકારે મોટા ફંડની જાહેરાત કરી છે જે આગામી 3 થી લઈને 5 વર્ષ દરમિયાન આ યોજના ઉપર ખર્ચ છે તે કરવામાં આવશે।